નમસ્કાર મિત્રો, અમારી ચેનલ લીલા જાયસ્વાલમાં તમારું સ્વાગત છે। આજે આપણે શીખીશું સરસ મજાનો પાઇનેપલ જ્યુસ બનાવવાની રેસીપી। તો તેના માટે મેં અહીં લીધું છે એક પાઇનેપલ, 3 થી 4 ટેબલસ્પૂન ખાંડ, 1 ટીસ્પૂન સંચળ, થોડાક બરફના ટુકડા અને અડધો કપ પાણી। સૌથી પહેલાં આપણે પાઇનેપલની છાલ હટાવી લઈશું। પછી પાઇનેપલના નાના નાના ટુકડા કરી લઈશું। હવે આપણે એક બ્લેન્ડિંગ જાર લઈશું, તેમાં પાઇનેપલના ટુકડા નાખીશું, ખાંડ નાખીશું, સંચળ નાખીશું, થોડુંક પાણી નાખીશું। હવે જારનું ઢાંકણ બંધ કરીશું અને તેને બરાબર બ્લેન્ડ કરી લઈશું। આપણે તેને બરાબર બ્લેન્ડ કરી લીધું છે। હવે તેમાં અડધો કપ પાણી નાખીશું અને તેને ફરીથી બ્લેન્ડ કરી લઈશું। હવે આપણે એક તપેલી લઈશું અને ગળણીની મદદથી જ્યુસને કાઢી લઈશું। આ રીતે ચમચી વડે હલાવીને તેને આપણે ગાળીશું। વધેલા ફાઈબરને આપણે હટાવી દઈશું। આપણો જ્યુસ તૈયાર થઈ ગયો છે। સંચળ તો મને નાખી તું મિક્સ કરતી વખતે તેને ગ્લાસમાં કાઢી લઈએ। તેને ઠંડુ કરવા આઈસ ક્યુબ્સ નાખીશું। આપણું સરસ મજાનું પાઇનેપલ જ્યુસ સર્વ કરવા માટે તૈયાર છે। આ જ્યુસ ઘરે બનાવીને ટ્રાય કરી જુઓ અને તમારા અનુભવો અમારી સાથે શેર કરો। આવી સરસ મજાની વાનગીઓ સાથે ફરી મળીશું મિત્રો। ધન્યવાદ।